हेलो एवरीवन, वेलकम टू स्टार एज्युकेशन यूट्यूब चैनल। स्टार एज्युकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आज जो वीडियो है एम आप चर्चा करशू 2 ऑक्टोबर तमाम महत्वना करंट अफेर। डेली मत 10 मिनट अंदर दिवस कई गत्या करंट अफेर होरी परीक्षा महत्वपूर्ण है। तमाम करंट अफेर मत 10 मिनट अंदर कवर कर लीए छे। तो आ वीडियो जीपीएससी और गुण सेवा परीक्षाओं में उपयोगी बन सकते। टेलिग्राम चैनल में जोड़ी सको, मात्र स्टार एज्युकेशन लखी टेलिग्राम में सर्च करशो एटले आ प्रकार टेलिग्राम चैनल मिली जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़ू हो तो 5ना व्हाट्सएप ग्रुप की लिंक डिस्क्रिप्शन में है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ी सको। शुरू करिए आज वीडियो 2 ऑक्टोबर तमाम करंट अफेर। सौथी पहलो प्रश्न आज वीडियो में, ताजेतर में ट्राईना नवा अध्यक्ष कोण बन्यू छे? ट्राईना नवा अध्यक्ष बन्या छे पीडी वाघेला। तो आंसर आवशे ऑप्शन बी, पीडी वाघेला। तो ये तमे इमेज में जोई सको, आ छे पीडी वाघेला। ताजेतर में ट्राईना नवा अध्यक्ष बन्या छे। ट्राई की बात आई है तो ट्राई नुं पूरुं नाम शुं थाय छे? टेलिकॉम रेग्युलेटरी ऑथोरिटी ऑफ इंडिया। घनी वक्त परीक्षा की अंदर आ फूल फॉर्म पूछाई गयु कि ट्राई पूरु नाम जनावो। आ सीवाय आ प्रश्न पर पूछाई गयो कि ट्राई की स्थापना क्यारे थई? तो ट्राई की स्थापना थी थी 20 फेब्रुआरी 1997 में मुख्य मथक आवेलू है नवी दिल्ली में। जोड़का स्वरूपे पण आवी जाए तो बधी रीते आपणे याद राखवानुं। पीडी वाघेला की बात करूँ तो आईएएस अधिकारी है, आपणा गुजरात केडरना आईएएस अधिकारी है। 1986 बेचना। कई बेचना? 1986 बेचना आईएएस अधिकारी है, गुजरात केडरना है, एटला माटे महत्वना है पीडी वाघेला। कोनुं स्थान रहेशे? आरएस शर्माનું स्थान लेशे, तो ये पण याद रखो। तो एटली बाबत आपणे आमांथी याद रखशू। ताजेतरमां इंटरनेशनल कॉफी डे आनी उजवणी क्यारे करवामां आवी? इंटरनेशनल कॉफी डे आनी उजवणी थई हती 1 ऑक्ટોબરે। तो आंसर आवशे ऑप्शन ए, इंटरनेशनल कॉफी डे छे बराबर गई काले उजवायेलो हतो। 1 ઓક્ટોબર 2020 रोज आ दिवस की उजवणी करवामां आवेली हती इंटरनेशनल कॉफी डे नी बराबर। अने आंतरराष्ट्रीय कॉफी दिवस छे एनी सौ प्रथम शुरुआत छे बराबर क्यांथी थई हती? इटली माथी थई हती। वर्ष 2015 में सौ प्रथम वक्त इटली खाते छे आंतरराष्ट्रीय कॉफी दिवस की उजवणी करवामां आवेली हती। आ सिवाय 1 ઓક્ટોબરે विश्व शाकाहारी दिवस पण छे, तो ये पण याद राखी लेजो। विश्व शाकाहारी दिवस छे बराबर, ए उत्तर अमेरिकी शाकाहारी समाज द्वारा छे, एना द्वारा आ विश्व शाकाहारी दिवस की उजवणीनी शुरुआत करवामां आवेली हती, तो ये पण याद रखो। तो एटली बाबतो छे आमांथी याद राखवानी छे। 1 ઓક્ટોબરે इंटरनेशनल कॉफी डे पण हतो, 1 ઓક્ટોબરે विश्व शाकाहारी दिवस पण हतो। नेक्स्ट क्वेश्चन, 2 ઓક્ટોબર ना रोज एटले के आजे आप सौने खबर छे बराबर महात्मा गांधी की जन्मजयंती छे। तो महात्मा गांधी उपरांत बीजा कया महापुरुष की जन्मजयंती छे आजे? तो महात्मा गांधी उपरांत छे लाल बहादुर शास्त्री छे, एमनी पण आजे जन्मजयंती छे। तो ऑप्शन सी आपणो आंसर छे बराबर। तो 2 ઓક્ટોબર ना रोज लाल बहादुर शास्त्री छे, एमनी 116મી जन्मजयंती छे वर्ष 2020 ना रोज। केटलामी? 116મી, याद राखजो। प्रश्न 100% पूछा छे। महात्मा गांधी नी केटलामी छे? 151મી आ वखते 2020 ना रोज। अने लाल बहादुर शास्त्री नी केटलामी छे? 116મી बराबर। लाल बहादुर शास्त्री छे एमनो जन्म क्यारे थयेलो? तो 2 ઓક્ટોબર 1904 ना रोज। एमनुं निधन थयेलुं तो 11 જાન્યુઆરી 1966 ना रोज। भारतना बीजा वडाप्रधान हता अने 1966 में एमने भारत रत्न पुरस्कार थी पण सम्मानित करवामां आवेला हता। आ सिवाय एमने कया कया मंत्रालयनो पदभार संभाळेलो? तो रेलवे मंत्रालय, गृह मंत्रालय, विदेश मंत्रालय, आवा तमाम मंत्रालयो छे एमनो पदभार संभाळेलो छे। अने लाल बहादुर शास्त्री छे एमनी जे समाधि क्यां आवेली छे? दिल्ली में आवेली छे। अने एमनी समाधिनुं नाम पण घणी वखत परीक्षामां आवी जाय छे, विजयघाट बराबर। तो विजयघाट छे ए लाल बहादुर शास्त्रीनी समाधि छे, खास याद रखजो। હવે વાત કરીએ મહાત્મા ગાંધી એમની કેટલામી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી, હમણાં જ કીધું મેં, આન્સર આપ સૌને આવડે, 151મી જન્મજયંતિ છે મહાત્મા ગાંધીજીની। એમના વિશે કેટલાક મહત્વના પોઈન્ટ આજના વિડીયોમાં અભ્યાસ કરશું। તો એક તો જન્મજયંતિ 2020ના રોજ કેટલામી છે? 151મી। યાદ હોય ગયા વર્ષે તમને તો ગાંધી સોલાર પાર્કનું લોકાર્પણ કરવામાં આવેલું હતું। કઈ જગ્યાએ? 2019માં ન્યુયોર્ક ખાતે આનું લોકાર્પણ કરવામાં આવેલું હતું ગાંધી સોલાર પાર્કનું। અને જે મેમ્બર છે 193 મેમ્બર બરાબર, તો સંયુક્ત રાષ્ટ્રના 193 સભ્ય દેશો છે, એટલી સોલર પેનલ મૂકવામાં આવેલી છે। અને એપ્રોક્સ 50 કિલોવોટની આની કેપેસિટી છે સોલાર પાર્કની। અને બીજું કહું તો 193મો સભ્ય દેશ કયો છે સંયુક્ત રાષ્ટ્રનો, કોઈને યાદ છે? સાઉથ સુડાન, એ બન્યો હતો 2011માં બરાબર। સુડાનમાંથી તૂટીને સાઉથ સુડાન બનેલું હતું અને 2011માં આ ઘટના થઈ હતી બરાબર। અને સંયુક્ત રાષ્ટ્રનો સભ્ય દેશ બની ગયો હતો સાઉથ સુડાન।
આ સિવાય રામનાથ કોવિંદે પણ મહાત્મા ગાંધીની એક મૂર્તિનું અનાવરણ 2019 કરેલું હતું સ્વિટ્ઝરલેન્ડ ખાતે. અને ગાંધીજી છે સ્વિટ્ઝરલેન્ડમાં 1931 મુલાકાતે ગયેલા હતા, તો એ બાબત પર ત્યાર પછી સ્વિટ્ઝરલેન્ડ ખાતે છે રામનાથ કોવિંદ દ્વારા મહાત્મા ગાંધીની એક મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલું હતું. ત્યાર પછીની વાત કરું તો ભારતમાં ગાંધીજીનું સૌથી મોટું પુતળું છે કઈ જગ્યાએ આવેલું છે, બિહારના પટના ખાતે આવેલું છે. તો એ પણ એક મહત્વનો પોઈન્ટ છે, ગાંધીજીનું સૌથી મોટું પુતળું ક્યાં આવેલું છે, બિહારના પટનામાં. થોડુંક ગાંધીજી વિશે વાત કરું તો એમનો જન્મ થયેલો છે પોરબંદરમાં 2 ઓક્ટોબર 1869. 30 જાન્યુઆરી 1948 ના રોજ નથુરામ ગોડસે છે એમના દ્વારા ગાંધીજીની હત્યા કરવામાં આવેલી હતી. એ દિવસને આપણે ઉજવીએ છીએ શહીદ દિન તરીકે. આ સિવાય પણ એક દિવસને આપણે શહીદ દિન તરીકે ઉજવીએ છીએ. એ દિવસ કયો છે એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. થોડાક દિવસ પહેલાં જ આપણે અભ્યાસ કરેલો હતો. ગાંધીજી છે એમની માતાનું નામ હતું પુતળીબાઈ, પિતાનું નામ હતું કરમચંદ, બરાબર. અને એમણે પોતાની મેટ્રિક પરીક્ષા રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી પાસ કરી લીધી. પ્રશ્ન આવો પૂછાઈ ગયો છે કે ગાંધીજીએ પોતાની મેટ્રિક પરીક્ષા ક્યાંથી પાસ કરેલી હતી, રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાંથી. દક્ષિણ આફ્રિકા અભ્યાસ માટે ગયેલા હતા અને દક્ષિણ આફ્રિકાથી 9 જાન્યુઆરી 1915 રોજ છે ગાંધીજી પાછા આવેલા દક્ષિણ આફ્રિકાથી. અને એ દિવસને આપણે ઉજવીએ છીએ પ્રવાસી ભારતીય દિવસ તરીકે, બરાબર. અને મહાત્મા ગાંધી છે, બરાબર, એમને જે મહાત્માનું બિરુદ આપેલું છે એ કોણે આપેલું છે, રવિન્દ્રનાથ ટાગોરે આપેલું છે. આ સિવાય નેતાજી સુભાષચંદ્ર બોઝે ગાંધીજીને રાષ્ટ્રપિતાનું બિરુદ આપેલું છે. ઝવેરચંદ મેઘાણી છે એમને ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપેલું છે, બરાબર. તેમજ ગોપાલ કૃષ્ણ ગોખલે છે એને ગાંધીજીએ ગાંધીજીના રાજકીય ગુરુ ગણવામાં આવે છે. ગોપાલ કૃષ્ણ ગોખલે છે એમને ગાંધીજીના રાજકીય ગુરુ ગણવામાં આવે છે. આ સિવાય ગાંધીજી છે એમની સમાધિ છે એને રાજઘાટ ના નામથી ઓળખવામાં આવેલ છે, જે નવી દિલ્હીમાં આવેલી છે. ગાંધીજી છે એણે નવજીવન નામનું અખબાર છે એનું નામ બદલી અને હરિજન બંધુ કરેલું હતું. ત્યાર પછીની વાત કરું તો સત્યના પ્રયોગો નામનું એમણે એક પુસ્તક પણ લખેલું હતું. અમદાવાદમાં કોચરબાસ નામની સ્થાપના કરેલી 25 મે 1915 રોજ. અને 25 જૂન 1915 રોજ છે અમદાવાદમાં સાબરમતી આશ્રમની પણ સ્થાપના કરેલી, બરાબર. તો 1915 જ સૌથી પહેલાં કોચરબાશ્રમની સ્થાપના થઈ, ત્યાર પછી સાબરમતી આશ્રમની સ્થાપના થઈ. તો એટલી બાબતો છે આપણે આમાંથી યાદ રાખવાની છે ગાંધીજી વિશે. અને મારા ખ્યાલથી જો ગાંધીજી વિશે કોઈ પણ પ્રશ્ન નીકળશે ને તો આમાંથી મોસ્ટલી મોટાભાગનું કવર કરી લીધું છે, બરાબર. છતાંય ઈ મેગેઝિન જે લોન્ચ કરશું એમાં થોડું ઘણું વધારે કવર કરવાનો પ્રયત્ન કરશું. વિડીયોમાં આપણે એટલું રાખીએ, બરાબર. બાકી વિડીયો બહુ લાંબો થઈ જશે. તો હવે આપણે ઓક્ટોબર મહિનાના દિવસો જોઈ લઈએ. સૌથી પહેલાં તો આપણે 1 ઓક્ટોબરે ગઈકાલે આપણે સ્ટડી કર્યો આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, વર્લ્ડ વેજીટેરિયન ડે અને આંતરરાષ્ટ્રીય કોફી ડે. આ ક્યારે ઉજવાય? 1 ઓક્ટોબરે ત્રણેય દિવસ ઉજવાય છે. 2 ઓક્ટોબરે ગાંધીજીની જન્મજયંતિ. હા, એક બહુ મહત્વનો પોઈન્ટ, ગાંધીજી છે એમની જન્મજયંતિને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? અહિંસા દિવસ તરીકે, બરાબર. તો એ ખાસ યાદ રાખજો. તો 2 ઓક્ટોબરે ગાંધીજીની જન્મજયંતિ પણ છે, લાલબહાદુર શાસ્ત્રીની પણ છે. બંનેની યાદ રાખજો. ગાંધીજીની છે 151મી અને લાલબહાદુર શાસ્ત્રીની છે 116મી. તાજેતરમાં કયા ભારતીય અભિનેતાને SDG સ્પેશિયલ હ્યુમેનિટેરિયન એક્શન એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે? SDG સ્પેશિયલ હ્યુમેનિટેરિયન એક્શન એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા છે અભિનેતા સોનુ સૂદને. તો ઓપ્શન ડી આપણો આન્સર છે. અને આપણને ખબર જ છે સોનુ સૂદે લોકડાઉન દરમિયાન કેટલા લોકોને મદદરૂપ થયેલા હતા. સોનુ સૂદ છે એને UNDP દ્વારા આ એવોર્ડ આપવામાં આવેલો છે, SDG સ્પેશિયલ હ્યુમેનિટેરિયન એક્શન એવોર્ડ. COVID-19 લોકડાઉન સમયગાળામાં સોનુ સૂદ છે અને પ્રવાસી શ્રમિકો છે એને પોતાના વતન સુધી પહોંચાડવા માટે બસની વ્યવસ્થા કરેલી હતી, યુવા માટે રોજગારની વ્યવસ્થા કરેલી. આ સિવાય વૈશ્વિક મહામારીના સમયગાળામાં ઘણી રીતે લોકોને મદદરૂપ થયા છે, તો એ બદલ એમનું સન્માન કરવામાં છે UNDP દ્વારા. UNDP એ સન્માન કરેલું છે. તો UNDP વિશે થોડુંક યાદ રાખશું. UNDP પૂરું નામ શું થાય? યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ. સ્થાપના થઈ એની 22 નવેમ્બર 1965 રોજ. મુખ્યમથક એનું આવેલું છે અમેરિકાના ન્યુયોર્કમાં. તો એટલી બાબતો આપણે આમાંથી યાદ રાખશું. હવે સ્ટડી કરીએ આજના ક્વિક ન્યૂઝ. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો પ્રશ્ન આજના વિડીયોમાં, તાજેતરમાં FTII નવા ચેરમેન કોણ બન્યું? FTII એના નવા ચેરમેન બન્યા છે શેખર કપૂર. FTII નું પૂરું નામ શું થાય? ફિલ્મ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા. ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા. સ્થાપના થઈ હતી એની 1960માં. તાજેતરમાં
इतनी शक्ति हमें देना दाता, आ गीत लखनारनुं निधन थयुं छे, एमनुं नाम शुं हतुं? इतनी शक्ति हमें देना दाता आ गीत लखनार व्यक्ति छे अभिलाष, हाल में जेमनुं निधन थयुं छे। अने आ गीत कई फिल्म में आवेलुं छे? अंकुश नामनी फिल्म में आवेलुं छे, जे 1986 में रिलीज थई हती। ताजेतरमां केन्द्र सरकार द्वारा लोकसभानी अने विधानसभानी केटली खाली बैठकों माटे पेटा चूंटणीनुं आयोजन करवानी तारीखो जाहेर करवामां आवी छे? तो केन्द्र सरकार द्वारा लोकसभा अने विधानसभानी जे तारीखो छे चूंटणी माटेनी, पेटा चूंटणी माटेनी, कुल केटली बैठकों माटे जाहेर करवामां आवी એવું પૂછેલું છે? તો લોકસભાની એક બેઠક માટે અને વિધાનસભાની વિવિધ રાજ્યોની 56 બેઠકો માટે। આવતીકાલે ડિટેલમાં ચર્ચા કરશું આના વિશે, અત્યારે એટલું યાદ રાખો। તાજેતરમાં કયા મંત્રાલય દ્વારા 5T સૂત્રનો ઉપર ફોકસ કરવામાં આવ્યું છે? તો સ્વાસ્થ્ય મંત્રાલયે 5Tના સૂત્ર ઉપર ફોકસ કર્યું છે। તો 5Tનો અર્થ શું થાય એવો પણ પ્રશ્ન પૂછી લેશે। તો 5Tમાં કયા ટીનો સમાવેશ થાય, કયા ટીનો નહીં, તો એ માટે 5T યાદ રાખી લેશું। ટેસ્ટ, ટ્રેક, ટ્રેસ, ટ્રીટ અને ટેકનોલોજી, તો આ 5Tના સૂત્ર ઉપર કામ કરે છે અત્યારે આપણું સ્વાસ્થ્ય મંત્રાલય। સ્વાસ્થ્ય મંત્રી છે આપણા ડોક્ટર હર્ષવર્ધન। તાજેતરમાં કોના દ્વારા દિનચર્યા અને ઋતુચર્યાનું પાલન કરવા માટે એક સૂચન કરવામાં આવેલું છે? તો દિનચર્યા અને ઋતુચર્યાનું પાલન કરવા માટેનું સૂચન કરેલું છે આપણા ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ। તો આન્સર આવશે વેંકૈયા નાયડુ। વેંકૈયા નાયડુ કેટલામાં નંબરના ઉપરાષ્ટ્રપતિ છે? ફટાફટ આપનો આન્સર કોમેન્ટમાં લખો। તાજેતરમાં FICCI હિલના 14મા સંસ્કરણનું ઉદઘાટન કોના દ્વારા કરવામાં આવેલું? તો FICCI હિલ એના 14મા સંસ્કરણનું ઉદઘાટન કરેલું છે આપણા ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ। અને એનો વિષય શું હતો આનો? તો વિષય હતો પોસ્ટ કોવિડ હેલ્થ કેર વર્લ્ડ ધ ન્યૂ બિગિનિંગ। તો આ એની થીમ હતી, થીમ પણ બહુ અગત્યની છે પરીક્ષાની દ્રષ્ટિએ। તાજેતરમાં COVID-19 સેફ વર્ક પ્લેસ ગાઈડલાઈન ફોર ઇન્ડસ્ટ્રીની બુકલેટનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આ બુકલેટનું લોન્ચિંગ કરવામાં આવેલું છે ડોક્ટર હર્ષવર્ધન અને સંતોષકુમાર ગંગવાર। સંતોષકુમાર ગંગવાર કયા મંત્રાલયના મંત્રી છે? ફટાફટ આપનો આન્સર કોમેન્ટમાં લખો। ડોક્ટર હર્ષવર્ધન તો હમણાં જ બોલ્યો, શું છે આપણા સ્વાસ્થ્ય મંત્રી છે। તાજેતરમાં નાબાર્ડ દ્વારા સેનેટાઇઝેશન લિટરસી કેમ્પેન શરૂ કરવામાં આવેલું છે, આ કેમ્પેનનું નામ શું રાખવામાં આવેલું છે? નાબાર્ડે આ કેમ્પેન શરૂ કરેલું છે, નાબાર્ડનું પૂરું નામ આપને કોમેન્ટમાં લખવાનું છે અને એની સ્થાપના ક્યારે થઈ એ પણ જણાવવાનું છે નાબાર્ડની। હવે નાબાર્ડે કેમ્પેન શરૂ કર્યું છે, એનું નામ છે વોશ। વોશનું પણ પૂરું નામ પૂછી લેશે, તો વોશનું પૂરું નામ યાદ રાખજો, વોટર સેનેટાઇઝેશન એન્ડ હાઇજીન, તો આ એનું પૂરું નામ છે વોશનું। બસ, તો આજના વિડીયોમાં એટલું રાખીએ। મજા આવી તો લાઇક કરો, શેર કરો આપના મિત્રો સાથે, નવા હોય તો સબસ્ક્રાઇબ કરો, બેલ સિમ્બલ દબાવો જેથી આવનાર વિડીયો નોટિફિકેશન મળતી રહે। મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે, ત્યાં સુધી રજા લઈએ, આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી।